નમસ્કાર, હું ડૉક્ટર યોગિની ચૌહાણ સ્વરાજ આશ્રમ બારડોલીમાં એડમિનિસ્ટ્રેટર છું. સ્વરાજ આશ્રમ બારડોલીનું નામ પડતા એમ તો થાય કે બારડોલી સત્યાગ્રહ આ જગ્યા પરથી થયેલો, પણ આપણને એની વિશે જાણવાની પણ માહિતી થાય કે કેવી રીતે થયેલો, કોણે કરેલો અને શા માટે કરેલો. અંગ્રેજોએ 30% ખેડૂતોનું લગાન કર વધારી દીધેલો. ખેડૂતો એટલી ક્ષમતા નહોતી કે એ લોકો કર ભરી શકે. તેના માટે ગાંધીજીએ કોઈ એક નેતાને પસંદ કર્યા અને એ છે વલ્લભભાઈ પટેલ. વલ્લભભાઈ પટેલને કહ્યું કે 84 અને બારડોલીના ખેડૂતોને જઈને મળો અને અહિંસક લડત લડો અને કર માફ કરાવવાની તજવીજ કરો. સરદાર વલ્લભભાઈ પટેલ બારડોલી અને 84 તાલુકામાં 1921-22માં આવ્યા અને એમણે બારડોલી તાલુકો અહિંસક લડત માટે પસંદ કર્યો. In 1925, having suffered because of floods and famine, the people of Bardoli were in sheer stress. In this hour of distress, the British government raised the revenue taxes by 30%. The people, clueless, found their only hope in Sardar Patel. At first, Patel wrote to the governor and appealed to reduce the taxes. The government sent ruffians to frighten the villagers. "I am the Sardar in Gujarat," declared Patel. "Let them come. I know what to do." Some are born leaders. Some are leaders by luck. Some by abundance. Sardar Vallabhbhai Patel was a leader by merit. અને બારડોલી તાલુકામાં આ જગ્યા જે સ્વરાજ આશ્રમ આપ જોઈ રહ્યા છો, એ સ્વરાજ આશ્રમ એક જંગલ જેવું હતું. તે જગ્યા પસંદ કરીને અહીંયા એમણે છાવણી બનાવી. સરદાર નિવાસ એ સરદાર વલ્લભભાઈ પટેલે 27-28માં સ્થાપેલું એક નાનું નિવાસ સ્થાન છે. અને એ નિવાસ સ્થાનની આપણે જો વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલે એ નિવાસ સ્થાનમાં એમણે પોતાનું નાનો એક ખાટલો છે, એક બેસવાની જગ્યા છે. ત્યાં નાની જગ્યા છે, સુંદર જગ્યા છે, રળિયામણી જગ્યા છે, પણ ત્યાં દેશના મોટા ક્રાંતિકારીઓ પણ આવ્યા છે. જવાહરલાલ નહેરુ છે, વિનોબા ભાવે છે, એ બધા ક્રાંતિકારીઓ આવીને બેસતા હતા અને વાતો કરતા હતા. અરે એવું જ નહીં, આઝાદ હિન્દ ફૌજના નેતૃત્વ કરનારી વ્યક્તિ સુભાષચંદ્ર બોઝ પણ આવ્યા છે અને એમની મહેમાનગતિ પણ થઈ છે. ખુદ મણિબેન પટેલ જાતે કરતા હતા. મણિબેન પટેલ એમના દીકરી, સરદાર વલ્લભભાઈ પટેલના દીકરી. સરદાર વલ્લભભાઈ પટેલના દીકરી એટલે સામાન્ય વાત કરીએ ને તો પડછાયો સરદાર વલ્લભભાઈ પટેલનો. સરદાર વલ્લભભાઈ પટેલ કામ કરતા હોય, વલ્લભભાઈને મળવા 100-150 માણસો બેઠા હોય બહાર, ને બહાર બેઠેલા માણસોમાંથી સરદાર સાહેબને જરૂર પડે, લખતા કે મણી પેલા ભાઈને મોકલ. નામ નથી બોલતા પણ ખાલી પેલા ભાઈને મોકલ. એટલે મણીબેન પટેલ એટલો પડછાયો કે તરત જ એ વ્યક્તિને બોલાવે કે આ ભાઈને જ મારા પિતાશ્રી બોલાવે છે. એટલું એ લોકો વચ્ચે ગઠબંધન. એવા મણીબેન પટેલ, જો એમનો રૂમ જુઓ, એક ખાટલો છે, એક નાનો કબાટ છે અને મુલાકાતીઓને બેસવા માટે એક નાનો બાંકડો છે. બસ એટલું જ. સુખ સુવિધા સંપૂર્ણનો ત્યાગ કરીને જે આઝાદી મેળવે તેવી વ્યક્તિઓ, વિરલ વ્યક્તિની આ જગ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલે આ સ્વરાજ આશ્રમને ચલાવવા માટે સાબુ કેન્દ્ર, હેન્ડમેડ પેપરનું કારખાનું, ફર્નિચર વિભાગ, એમાં ફર્નિચર વિભાગમાં ટોટલી સાગનું લાકડું અને લોખંડનું બંનેનું ફર્નિચર બનાવવાનું શરૂ કર્યું. હાથશાળ છે, કાતન પદ્ધતિ છે, શાળા છે, સરદાર કન્યા વિદ્યાલય છે, સ્વરાજ બાળ મંદિર છે અને ગૌશાળા છે. એવી પ્રવૃત્તિઓ પણ સ્થાપી. સરદાર સાહેબે કેટલી દીર્ઘદ્રષ્ટિથી કાર્યો કર્યા કે એમણે એક નેચરોપેથી સેન્ટર, કુદરતી ઉપચાર કેન્દ્ર પણ સ્થાપ્યું, જેથી લોકો દવા માટે પણ બહાર નહીં જઈ શકે. In a speech at Badgam during the famous Dandi March, Mahatma Gandhi refused to return to the Sabarmati ashram
until India won independence. Sardar Vallabhbhai Patel then invited him to stay at Swaraj Ashram. Bardoli Satyagraha, guided by Gandhi and driven by Patel, showed that with truth on their side, the Indian peasantry was a powerful force which even the toughest realm failed to quell. In 1931, Mahatma Gandhi encouraged creative activities in Swaraj Ashram like spinning, weaving, handicrafts, and many more. Swaraj Ashram became the center of the Seva Yajna. At the dining area of Mahatma Gandhi and Vallabhbhai Patel, the utensils are the same as they were during those times. The study table and the spinning wheel, named as Bardoli Charkha too, has the same emblematic vibrations in Swaraj Ashram. અમારા સ્વરાજ આશ્રમનો સરદાર સાહેબે 1931-32માં જાતે ખોદાવેલો કૂવો છે અને એ કૂવામાં એ બધું જ પાણી જાય એવી વ્યવસ્થા કરવામાં આવી. એવું આખા કેમ્પસમાં એ સિસ્ટમ લાગુ પડેલી છે. અને બીજી વાત કે ગ્રીન એનર્જીનો ટોપિક જો આવે, તમે આપણે કામ કરીએ સોલારનો, આપણે તો અખૂટ ભંડાર છે સૂર્યનો, સૂર્ય દેવતા આપણા પર પ્રસન્ન છે ઇન્ડિયામાં. તો એક કામ કરો, એને ગ્રીન એનર્જીનો ઉપયોગ કરો અને આપણા રૂફ પર સોલાર પેનલ લગાડો, જેનાથી આપણને બિલમાં પણ ફાયદો થશે ને બધી જ રીતે ફાયદો થાય છે. એમના બધા ફાયદા જો જોઈએ તો ગ્રીન એનર્જીના ફાયદા છે. પછી જ્યારે રૂફટોપ લગાવ્યું, લગભગ 1.5-2 મહિના લાગ્યા મને રૂફટોપની કાર્યવાહી કરતાં. ને નાવેતાસ પછી ઘણી બધી એજન્સીઓને મળ્યા અને બધી એજન્સીઓમાંથી બધા એજન્સીના કોટેશન મંગાવ્યા અને ખાસ તો મેન્ટેનન્સને બધું સમજાવવાનું, ક્લેરિફિકેશન સચ્ચું કરવાનું ને સર્વિસની બાબતની વાત આવે તો પછી અમને નરેશભાઈ પંચાલ કરીને ધ્રુવ એન્ટરપ્રાઇઝ છે, તેમણે નાવેટાસ સોલાર સિસ્ટમની વાત કરી અને એમનું કોટેશન આવ્યું ને બધામાંથી અમે જોયું તો અમને એ યોગ્ય લાગ્યું. અમે 25 કેવીની નાવેટાસ સોલાર પાસે સિસ્ટમ નંખાવી ને આજે તમે જુઓ મારી પાસે 2 મહિના થઈ ગયા, બિલ આવ્યું. બિલ તો નીલની ક્યાં વાત કરું, માઇનસમાં બિલ છે. મારી એનર્જી એટલે મારા સોલાર સિસ્ટમમાં જે ફિટ કરેલું છે તે મીટરની એનર્જી આખા સ્વરાજ આશ્રમમાં બધા જ પોલ પર લગભગ 150 થી 200 પોલ છે ઇલેક્ટ્રિકના. સ્ટ્રીટની લાઇટ વધારે છે એટલે લગભગ એ 50 છે એ લાઇટ અને 150 પોલ છે તેની લાઇટ એ રાતના ભરપૂર સળગે છે. અમારે ત્યાં 140 ફૂટ ઊંચો ધ્વજ છે, રાષ્ટ્રધ્વજ લગાવ્યો છે, તેના 4 ફોકસ છે 200 વોટના. તે 4 ફોકસ પણ રાતના લાઇટ ચાલુ રાખી રાત છતાં પણ અમારું માઇનસમાં બિલ આવે છે. અમે તો ભૂલ કરી કે આટલા વર્ષોથી અમે જીબીની લાઇટ બાળતા હતા, સરકારની લાઇટ બાળતા હતા. આ તો અમને પોતાને ખુશી થાય કે અમે પાણી પણ અમારું પીએ છીએ ને લાઇટ પણ અમારી બાળીએ છીએ. ખુદ સ્વાવલંબી અમારો સ્વરાજ આશ્રમ ટોટલી સરદાર સાહેબને પગલે ચાલે એવો સ્વાવલંબી છે, ખુદ સ્વાવલંબી. તો મારી વિનંતી છે કે તમે લોકો, તમે જે પણ વ્યક્તિ આ મને જુએ છે, મારી સાથે વાતચીત કરે છે, એને એક વિનંતી છે કે સ્વરાજ આશ્રમ પધારો અને સરદાર સાહેબની છાંયમાં, સાનિધ્યમાં એકવાર 5 મિનિટ પણ ગાળો. જુઓ, સરદાર સાહેબની સાનિધ્યમાં તમે એકવાર ગાળો, એમના વાઇબ્રેશનને માણો. સ્વરાજ આશ્રમ જોવાનો નથી, માણવા માટે પધારો. આવો બારડોલી, સ્વરાજ આશ્રમ બારડોલી. Swaraj Ashram even today is as vibrant as it was during the historic times. Navitas Solar is beyond proud to offer its services to a place that has been laboratory for the non-violent struggle for freedom and continues to inspire visitors to this day. Navitas Solar. Conserve, sustain, flourish.